એકલવ્ય સમાન મારા વાલા વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 15મા ચેપ્ટરના બીજા સેશનમાં હિમાલયની નદીઓ વિશે માહિતી મેળવવાની છે, જેમાં આજે આપણે સિંધુ નદી તંત્ર એટલે કે સિંધુ નદી પ્રણાલી વિશે માહિતી લેશું. મારા સેલ્ફ લર્નર એકલવ્ય દરેક વિદ્યાર્થી મિત્રોને પાસે એટલી આશા રાખું કે તમે આજે આ વિડીયો દ્વારા થોડુંક સિંધુ નદી તંત્ર પ્રણાલી વિશે થોડીક માહિતી સારી એવી શીખી શકશો. હિમાલયની નદીઓ સિંધુ, ગંગા તથા બ્રહ્મપુત્ર હિમાલયમાંથી નીકળતી મુખ્ય નદીઓ છે. આ નદીઓ લાંબી છે તેમજ અનેક શાખા નદીઓ તેમને મળે છે. કોઈ એક મોટી નદી તથા તેની શાખા નદીઓ એકબીજાને મળે છે ત્યારે તે જે સ્વરૂપ રચાય છે તેને જળ પરિવાહ પ્રણાલી કહેવામાં આવે છે. મિત્રો, સિંધુ, ગંગા અને બ્રહ્મપુત્ર જો તમે આ ચિત્રમાં જોઈ શકો છો, અહીંયા આખી આ હિમાલય રેન્જ છે, એમાંથી નીકળતી આ સિંધુ નદી, આ બ્રહ્મપુત્ર નદી અને આ ગંગા નદી, એના વિશે માહિતી લેવાની છે કે જેના વિશે તમને આમાં જે આપ્યું છે એ ઇન્ડસ વેલી આપ્યું છે કે એના વિશે સિવિલાઇઝેશન એટલે કે એની સંસ્કૃતિ વિશે આપણને છે. આ ગંગા નદીનું અને આ ત્રણેયનો ભેગું મેપ છે એટલા માટે અહીંયા ચિત્ર રાખ્યું છે. હવે આપણે સૌથી પહેલાં સિંધુ નદી તંત્રની વાત કરીએ એટલે એ સપ્ત સિંધુવાળા પ્રદેશમાં જે આપણે સિંધુ ખીણની સંસ્કૃતિના જે સ્થળો છે એ આટલા વિસ્તારમાં ફેલાયેલા છે, જે સપ્ત સિંધુવાળો પ્રદેશ કહેવામાં છે, જેમાં 7 નદીઓનો સંગમ. જેમાં સૌથી પહેલાં આપણે માહિતી લઈએ સિંધુ નદી પ્રણાલી. સિંધુ નદીનું ઉદ્ગમ સ્થાન તિબેટમાં આવેલ માનસરોવરની નજીક છે. તિબેટમાં આ સિંધુ નદીને સેંગી ખબન કે લાયન માઉથના નામે પણ ઓળખવામાં આવે છે. પ્રથમ તે પશ્ચિમમાં વહી ઉત્તર તરફ ગતિ કરે છે, આમ તે જમ્મુ કાશ્મીરના લદ્દાખ જિલ્લામાં પ્રવેશ કરે છે. અહીં તેણે દુર્ગમ કોતરોનું નિર્માણ કર્યું છે. અહીં તેને જાસ્કર, નુબ્રા, શ્યોક તથા હુંજા જેવી નદીઓ મળે છે. સિંધુ નદી બાલ્ટિસ્તાન તથા ગિલગિટ ક્ષેત્રમાં વહી અટક આગળ પર્વતીય ક્ષેત્રમાંથી બહાર નીકળે છે, જ્યાં તેને સતલુજ, બિયાસ, રાવી, ચિનાબ, ઝેલમ તેને મળતી શાખા નદીઓ છે. આ 5 નદીઓ પાકિસ્તાનમાં મીઠાનકોટ પાસે સિંધુ નદીને મળે છે. આ બધી નદીઓના સંયુક્ત પ્રવાહ દક્ષિણ તરફ વહી છેવટે પાકિસ્તાનમાં થઈને અરબ સાગરને મળે છે. આ નદી મેદાની પ્રદેશમાં મંદ પ્રવાહે વહે છે. આ નદી બેસિનનો ત્રીજો ભાગ ભારતના જમ્મુ કાશ્મીરના પર્વતીય ક્ષેત્રમાં આવેલો છે. આ આપણી ટેક્સ્ટબુકમાં માહિતી હતી એ મુજબ. હવેની જે માહિતી છે એ તમને હું ચિત્ર દ્વારા ટેક્સ્ટબુકની માહિતી અને થોડીક એક્સ્ટ્રા માહિતી સમજૂતી આપીશ કે જેથી કરીને તમને સિંધુ નદી પ્રણાલી સમજાય છે. જો મિત્રો, આ સિંધુ નદીનું ઉદ્ગમ સ્થાન અહીંથી એ પ્રવેશે છે અને આખું કઈ જગ્યાએથી ક્યાં એનું વહેણ, એનું સરસ મજાનું આપણને આ ચિત્ર આપેલું છે કે જેમાં વિશ્વના સૌથી મોટા બેસિન તંત્રમાંનું એક ગણતરી થાય છે એ આ સિંધુ નદી બેસિન તંત્ર, જેમાં આ ચિત્રમાં આપણને સ્પષ્ટ દેખાય છે. એની શાખા નદી ન દેખાય, ડાયરેક્ટ સીધી એ કઈ રીતે પાકિસ્તાનમાં પ્રવેશે છે ને ક્યાં અરબ સાગરમાં તેનું સમાય છે એ આખું તમને પિક્ચર મેપ દ્વારા હવે તમને હું સમજાવીશ. એ દરેક ચિત્રનું જે લાઇન ટુ લાઇન નદી જ્યાંથી પ્રવેશે, જ્યાંથી જાય છે એ મારા દ્વારા મેં ચિત્રનો એક પ્રયાસ કર્યો છે જેથી તમને સમજાઈ શકે. જો પહેલાં તો અહીંયા કૈલાસ, અહીંયા બરાબર માનસરોવર પાસેનું ઉદ્ગમ સ્થાન કૈલાસ રેન્જમાંથી આગળ વધે છે. એની કુલ લંબાઈ 2900 કિલોમીટર છે. અહીંથી લદ્દાખ શ્રેણી અને જાસ્કર શ્રેણી વચ્ચે આગળ વહેતી ઉપર ચડે છે. આ નદી તંત્ર કે જેમાં હિમાલયમાં નદીઓના પશ્ચિમ દિશાએ જ ગોઠવાયેલી છે, પૂરેપૂરી આ પશ્ચિમ બાજુ છે ગોઠવાયેલી હિમાલયના, આ હિમાલયનો પૂર્વ ભાગ. આ નદીઓમાં પશ્ચિમ હિમાલયન પ્રદેશનું જળ બધું જ આમ કરીને અરબ સાગરમાં પ્રવાહિત કરે છે, જે તમને આગલા ચિત્રમાં દેખાડું. પણ 1947માં જ્યારે દેશ વિભાજન પછી આ નદી તંત્રનો મોટો ભાગ એવો એ આપણો આ પાકિસ્તાનમાં જતો રહ્યો. મતલબ આ ભાગ કયો છે? પાકિસ્તાનનો, બરાબર. અને જે તમને અહીં ચિત્રમાં લખ્યો જ છે કે એ સિંધુ જળ કરાર છે
એ મુજબ શું છે, જેમાં સિંધુ નદીની કુલ લંબાઈ જોઈએ તો આમ 29 કિલોમીટર એટલે અથવા તો 2880 કિલોમીટર જેટલી અંદાજે છે, પણ ભારતમાં જે એનો પ્રવાહ છે એ છે 1114 કિલોમીટર. સિંધુની જેટલી સહાયક નદીઓની જે હમણાં તમને અગાઉ વાત કરી એમાં કઈ વાત આવી તો કે આ ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ, સતલુજ આ બધી નદીઓ એવી છે કે જેના પાકિસ્તાનમાં મળે છે સહાયક નદીઓ. એ સિવાયની જે છે હિમાલયમાંથી નીકળતી નદીઓ એમાં સમાવેશ થાય છે ગળતંગચુ, શ્યોક, ગિલગિટ, જાસ્કર, હુંજા, શ્યોક, શિગાર, નુબ્રા, ગસ્ટિંગ, દ્રાસ આ બધી નદીઓ એવી છે કે જે એને ભારતમાં મળતી સહાયક નદીઓ છે. આમાં ચિત્રમાં હજી તમને આગળ બતાવીશ કે કેમાં કેટલી સહાયક નદીઓ છે. આ તો ખાલી એનું ઉદ્ગમનું બતાવવા માટે જ તમને અહીંયા પિક્ચર મેં આટલું મૂકેલું છે. જેનું ઉદ્ગમ આ તિબેટ નજીક જ તે અહીંયા માનસરોવરમાં બોખરચુની નજીક આવેલ લદ્દાખ શ્રેણી, આ છે લદ્દાખ શ્રેણી, અને એ ગ્લેશિયરમાંથી એ ભારતમાં નીકળીને પ્રવેશે છે. સૌથી વધારે આ હિમનદીઓની પર્વતમાળાનો ઢાળ કારાકોરમની શ્રેણી ધારાને અપવાહિત કરે છે. અહીં ઉપર આવશે કારાકોરમની શ્રેણી અને ત્યાંથી આગળ વધશે. આ તિબેટમાં એને એસાઈગી ખબન કે જે લાઇન માઉથ કહે છે, એની મેં તમને અગાઉ પણ વાત કરી. એ લદ્દાખ અને જાસ્કરની શ્રેણી વચ્ચેથી આગળ નીકળે અને ઉપર જાય અને કારાકોરમની શ્રેણીથી પસાર થાય છે. સુરુ અને દ્રાસ એને મળતી એવી નદીઓ છે કે જે કારગિલ નજીક થઈને એને મળે છે. જો અહીંયા તમને જોઈ શકો છો આ દ્રાસ નદી, બરાબર, આ નુબ્રા નદી હમણાં વાત કરી, આ શ્યોક નદી, આ સાગર નદી અને આ સુરુ નદી. તો આ સુરુ અને દ્રાસ આ બંને નદીઓ એવી છે કે જે ડાબી બાજુઓ મળે છે. ઉપરાંત વાત કરીએ તો જાસ્કર એ લેહની નીચે છે, આની નીચે. આગળ વાત કરીએ તો શ્યોક અને નુબ્રા એ ઉત્તર પશ્ચિમમાં સહાયક નદી તરીકે મળે છે. આ શ્યોક, આ નુબ્રા, બરાબર. શ્યોકથી થોડે દૂર નીચે કેટુ પર્વતની ઢાળે પ્રવાહિત કરવાવાળી સાગર નદી પણ એને અહીંથી મળે છે, આર્યુ સાગર નદી. આગળ વાત કરીએ તો ગિલગિટ નદી સિંધુની એક સહાયક નદી છે જે પશ્ચિમ તરફ મળે છે. આ રે એ ગિલગિટ નદી છે કે જે પશ્ચિમ તરફ મળે છે. અને સૌથી મોટો મહાખંડ કે જે ગિલગિટ કહી શકાય કે જેમાં 5200 મીટર જેટલો એ કહેવાય ઊંચા છે. આગળની વાત કરીએ તો સિંધુ નદી પોતાના ઉત્તર ભાગમાં ગાજનું નિર્માણ, જેને ગુજ્જી ગાજ વિશ્વનો સૌથી ઊંડો ગાજ બચાવે છે, અને કરાચીની પૂર્વ બાજુ અરબ સાગરને મળે છે. સિંધુ નદી દમચોકથી આગળ એ ભારતમાં પ્રવેશ કરે છે કે જે જમ્મુ કાશ્મીરના લેહ જિલ્લામાંથી અહીંથી ભારતમાં પ્રવેશ કરે અને અહીંથી એ લદ્દાખ અને જાસ્કરની શ્રેણીને આગળ કોતરતી સહાયક નદીઓથી આજો ઉપર કારાકોરમની શ્રેણી અહીંથી વચ્ચેથી નીકળે છે અને આગળ પાકિસ્તાનમાં ચિલાસ નજીકથી અહીં પાકિસ્તાનમાં પ્રવેશ કરે છે. જે પાકિસ્તાનમાં અહીં જે પર્વતીય ક્ષેત્ર છે જે અટક બાલ્તિસ્તાનનો એક પ્રદેશ, અને ત્યાં ઊંડા 5200 કિલોમીટર જેટલો ઊંડો ગાળ છે, એટલે કે ઊંડો ખાડો કરી અને ત્યાંથી પછડાઈને આગળ વધે છે પાકિસ્તાનમાં. અહીં તેને જે પાકિસ્તાનમાં આવે ત્યારે એને પાકિસ્તાનમાં પણ કેટલીક સહાયક નદીઓ જમણી બાજુ એને મળે છે. એ છે કાબુલ, ખુર્રમ, તોચી, ગોમલ, વિબોરતા અને સંગમ જેવી શાખા નદીઓ મળે છે. આગળ જતાં એને હાવરા અને સોહન જેવી શાખા નદીઓ પણ મળે છે. અને આમ જોઈએ તો સિંધુ નદીની લંબાઈ છે એ પાકિસ્તાનમાં કંઈક 1610 કિલોમીટર જેટલી અંદાજિત છે. હવે વાત કરીએ કે આ 1960ની જે સિંધુની નદીની જે સંધિ કરાર જે સમજૂતી હતા એ શું છે, તો એ તમારી ટેક્સ્ટબુકમાં જાણવા જેવું છે. એ મુજબ એક ઇન્ડસ કમિશનની નિમણૂક કરવામાં આવી હતી 16 સપ્ટેમ્બર 1960ના રોજ. એ છે એ મુજબ એ આંતરરાષ્ટ્રીય પુનઃજળ તથા વિકાસ બેંકની મધ્યસ્થી દ્વારા એક ઇન્ડસ કમિશનની સ્થાપના કરવામાં આવી છે, એમ લખેલું છે જ. જે મુજબ રાવી, બિયાસ અને સતલુજ આ ત્રણ ઉપર કરાર ઉપર એકાધિકાર એકમાત્ર ભારતનો જ છે. એના ઉપર બંધ બાંધી એના પાણીને રોકી રાખવાનો ભારતને અધિકાર છે. જ્યારે સિંધુ, ચેલમ અને ચિનાબ આ ત્રણ નદીઓ એવી છે કે જે પાકિસ્તાનને વાપરવાની છે એ નદીઓનું પાણી, પણ આ પાણીમાંથી 20% જળનો ઉપયોગ ઇન્ડિયા પણ કરી શકશે, એટલે આપણે ખુદ એનો ઉપયોગ કરી શકશું, બરાબર. આની કરાર છે કે જે મુજબ આપણે એનું કેટલું પાણી માહિતી છે એ આપણે જાણી શકીએ. અને આ આખું જે તમને વાત કરતી હતી એ અહીંથી એનું ઉદ્ગમ, બરાબર. આ જો નુબ્રા, આ શ્યોક અને આ બધી મળતી શાખા નદીઓ છે, બરાબર.
આ હુંજા નદી, આ ગિલગિટ, આ કારાકોરમની શ્રેણીને અહીંથી આગળ વધતા આગળ અહીં નીચે આવીને અરબ સાગરમાં સમાઈ જાય છે. એનું ચિત્ર મેં તમને સૌથી પહેલાં બતાવી દીધું. હવે એની મુખ્ય સહાયક નદીઓ ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ અને સતલુજ, જે આ 5 નદીઓનો સંગમ, બરાબર, કે જે પંજાબ તરીકે ઓળખાય છે, એ મૂળ પાકિસ્તાનમાં, હા આઝાદી પહેલાં એ ભારતમાં હતું, પણ એનો મોટો ભાગનો વિસ્તાર આ બાજુ. એટલે હવે આપણે ઝેલમ નદી વિશે માહિતી મેળવી. એની સહાયક નદી જ છે, બરાબર. તો કે ઝેલમ નદીનું ઉદ્ગમ સ્થાન કાશ્મીર ખીણના દક્ષિણ ભાગમાં પીર પંજાલની તળેટીમાં આવેલા શેષનાગ ડુંગરના જે વેરીનાગ ઝરણું છે, શેષનાગ ડુંગરનું જે વેરીનાગ ઝરણું, જો આ શેષનાગ ડુંગરની પર્વતમાળા છે, એમાં વેરીનાગ ઝરણા પાસેથી એનું ઉદ્ગમ થાય છે. એ આગળ વહેતી શ્રીનગર પાસે ગુલર સરોવરની પાસે થઈ અને અહીંયા એને કિશનગંગા એને મળતી શાખા નદીઓ છે. અહીં ઉત્તર પશ્ચિમે લગભગ 115 કિલોમીટર વહ્યા પછી અહીંથી એટલું 115 કિલોમીટર જેટલું અંદાજે છે. અને ત્યાંથી વહીને આગળ જાય ઉલર સરોવરને, અને ત્યાંથી એ ઝેલમ નદીને બૃહદ હિમાલય અને પીર પંજાલ વચ્ચેથી શ્રેણીમાંથી નીકળીને કાશ્મીરનું ખાંડને વહીને એ આગળ જાય છે. એ જ્યારે આગળ વહે છે ત્યારે ઝેલમ નદીની ભારતમાં લંબાઈ 400 કિલોમીટર જેવી અંદાજે, અને પાકિસ્તાનમાંથી અને 750, એટલે આમ કુલ મળીને જોઈએ તો ઝેલમ નદીની લંબાઈ અંદાજે 1180 કિલોમીટર જેટલી અંદાજે છે. જો મેં ગ્રીન કલરથી લખેલું છે, 1180 કિલોમીટર જેટલી અંદાજે છે. ઝેલમ નદી મુઝફ્ફર અને મગલાની વચ્ચે ભારત પાકિસ્તાનની સીમાની સાથે પ્રવાહિત થાય છે. અહીંથી આવે છે મુઝફ્ફરાબાદ અને મંગલાની વચ્ચેથી. અને એ ત્રિમુહ, એટલે કે ઝેલમ નદી એ જે ત્રિમુહ એ પાકિસ્તાનનો વિસ્તાર છે, ત્યાંથી આવીને આગળ આવતા એના નીચે જો આ લખ્યું છે ચિનાબ, એને મળે છે. અને ચિનાબ નદી એટલે ચિનાબ નદીને મળે છે. અને જેમાં તમને આ ચિત્રમાં પણ એ દેખાય છે, બરાબર, કે જેમાં તમે શ્રીનગરમાં જે આ ઝેલમ નદીના કિનારે એક શ્રીનગર શહેર આવેલું છે, અને એ શ્રીનગર શહેરમાં શિકારા ચલાવવામાં આવે છે, કે જેમાં એ છે એ નૌકામાં એ પ્રકારમાં ફળ, શાકભાજી અને ફૂલોની ખેતી થાય છે. અને કિશનગંગા એ ઝેલમ નદીની સહાયક નદી છે, જે કાશ્મીરમાંથી વહે છે. અને આ ચિત્રમાં પણ તમે જોઈ શકો છો, જો આ રહી એ ઝેલમ નદી છે, અહીંયા ઇસ્લામાબાદ, આ શ્રીનગર, આ ઝેલમ નદી, અને અહીંયા ઉપર આ છે બ્લુ ટપકું આર્યું, જે મારો લાલ કલરનું ચિહ્ન માર્ક છે, ત્યાં તમે જુઓ, ત્યાં છે એ વુલર સરોવર. અને હવે આગળ જોઈએ, એ છે બિયાસ નદી, ચિનાબ નદી. ચિનાબ નદી વિશે આપણે માહિતી લઈએ. સિંધુ નદીની જ એ છે. અને ઝેલમ જો એ ક્યાં એને મળે છે, અને ચિનાબને, તો એ ચિનાબને મળે છે પાકિસ્તાનનું એ જે આવેલું છે એ પ્રદેશ, એનું નામ છે ત્રિમુહ. એની નજીક આવીને એ ચિનાબને મળે છે. હવે ચિનાબ નદીની વાત કરીએ તો કારણ કે આની માહિતી આપણે એટલે લેવી પડે કે એ મુખ્ય સહાયક નદીઓ છે સિંધુની. ચિનાબ નદી, કે જે આસ્કીની નદી તરીકે ઓળખાય છે, એનું ઉદ્ગમ સ્થાન છે એ હિમાચલ પ્રદેશ, જે આપણું ભારતનું રાજ્ય છે. અને આ છે એ ભારતનું રાજ્ય હિમાચલ પ્રદેશ છે. આ રેડ બોર્ડરથી ઉપર કાશ્મીર, આ નીચે છે એ હિમાચલ પ્રદેશ, બરાબર. અને આ હિમાચલ પ્રદેશમાં એ લાહુલની જે ખીણ છે, એમાં બરાલા ચાલા ઘાટની બંને તરફ વહેનારી એ 2 સાઈડની નદીઓ છે. આ એક નદી છે એ છે ચંદ્રા નદી, અને આ છે એ ભાગા નદી. આનો જ એક એ ભાગ છે કે જે કુલ્લુમાંથી, એમાં વાત કરીએ તો કે જે કુલ્લુમાંથી ચંદ્રા નદી નીકળે છે હિમાચલ પ્રદેશને, આમાંથી ચંદ્રા, અને આ મનાલીમાંથી એ ભાગા નદી નીકળે છે. કુલ્લુમાંથી ચંદ્રા અને આ મનાલીમાંથી ભાગા નદી, અને ત્યાંથી આગળ વધે છે, અને હિમ નદીના એક ભાગ રૂપે એનું પ્રપાત સ્વરૂપે આગળ વધે છે. અને હિમાચલ પ્રદેશમાં બંને મળીને ચંદ્રભાગા તરીકે એ આખી ઓળખાય છે. અને આગળ ચંદ્રભાગા એ જમ્મુ કાશ્મીરમાં પ્રવેશતા જ ચિનાબ નામે અહીંથી નામ ધારણ કરીને આગળ વધે છે. એ ચિનાબ નામ ધારણ કરીને જ્યારે આગળ વધે છે ત્યારે એ ચંદ્રભાગાનું જે કેલોગની પાસે તાંડીમાં એનું ચંદ્ર અને ભાગાનું બેનું મિલન થઈને આગળ જ્યારે વધે છે ત્યારે ચિનાબ નદી આખી ગણાય છે. અને એની કુલ લંબાઈ 980 કિલોમીટર જેટલી અંદાજે છે. હવે વાત કરીએ તો કે એ ચિનાબ નદી તાવી નામની એની મુખ્ય સહાયક નદી છે, બરાબર. તાવી, એ જો આ રહી એ છે તાવી, આ બ્લેક અક્ષરે લખેલું છે. તાવી એની
મુખ્ય સહાયક નદી છે. તાવી કિનારે જ જમ્મુ શહેર આવેલું છે. અને એથી આગળ વાત કરીએ તો ચેનાબ નદી પર બગલીહાર નામનો એક ડેમ બાંધવામાં આવેલ છે. આ ઉપરાંત જો વાત કરીએ તો કે ભાઈ બગલીહાર નામનામાં જે ડેમ બાંધવામાં આવે છે ત્યાં જ ચેનાબ નદી પર કિશ્તવાર નજીક પીર પંજાલની શ્રેણીમાં ઊંડો અહીંયા ગાર્જ બનાવે છે, જે અખનૂર નજીકથી પાકિસ્તાનમાં પછી અહીંથી વહેતી એ પાકિસ્તાનમાં પ્રવેશ કરે છે. અને જ્યારે પાકિસ્તાનમાં પ્રવેશ કરે ત્યારે આ ચેનાબ નદી છે એ પાકિસ્તાનમાં સતલુજને મળી અને પછી સિંધુ નદીને મળી જાય છે. અહીંથી આવશે, બરાબર. આ ઝેલબ છે ને હવે આગળ વધશે, અહીંથી એને રાવી મળશે. આગળ જતાં એને બીએસની બેનો નીચે આની નીચે જે આ છે ત્યાં નીચેના ભાગના જે સંગમ થશે ત્યાં એ થઈને સિંધુ નદીને મળી જાય છે. આમ સિંધુ નદીને સૌથી મોટી જો કોઈ સહાયક નદી હોય તો એ છે ચેનાબ નદી. ચેનાબ નદી પછી હવે આપણે વાત કરીએ એ છે રાવી નદી. રાવી નદીનું ઉદ્ગમ સ્થાન હિમાચલ પ્રદેશના જે રોહતાંગ નજીક આવેલું છે એ બંગાહાલ બેસિન છે. આ જો હિમાચલ પ્રદેશ, બરાબર, અને આ રોહતાંગના પહાડો, અને એ રોહતાંગના પહાડોમાંથી એ કાંગલા જિલ્લા આવ્યું ને એ કાંગલો જિલ્લો છે. અને ત્યાંથી એ જઈને એનું ઉદ્ગમ છે ને આગળ વધી અને એ ધીમે ધીમે આ થોડીક આસમાં પ્રવેશ કરીને એ ચેનાબ નદી આગળ જઈને પાકિસ્તાનમાં જાય છે. અહીંયા લાહોર પાસે થઈને પછી મુલતાન પાસે થઈને આગળ જતી રહે છે. અને આ જે રાવી નદી છે એની કુલ લંબાઈ છે એ અંદાજે આમ જોઈને તો ભારતમાં એનું કુલ છે ને લંબાઈ 750 કિલોમીટર છે, જેનું અપવાસ તંત્ર કહીએ તો એ 5957 ચોરસ કિલોમીટર જેટલું છે. અને એ રાવી નદી છે એ મુલતાન નજીક થઈને સિંધુ નદીને મળી જાય છે. અને આ જો અહીંયા મુલતાન લખેલું જ છે, ત્યાંથી એ સિંધુ નદીને મળી જાય છે, બરાબર. પહેલાં ઉપર ચેનાબને મળશે અને પછી એ અને ચેનાબ બને થઈને ઉપર સિંધુને મળશે. એટલે સિંધુને મળનારી આ બીજા નંબરની મોટી નદી. પંજાબની સૌથી નાની નદી કે જે લાહોરની નદી તરીકે પણ આને ઓળખવામાં આવે છે, કારણ કે પંજાબમાં થોડોક એવો નાનકડો એવો ભાગ સાથે પ્રવેશ કરે છે. બહુ ઝાઝો એવો પ્રવેશ કરતી નથી, આટલો જ પ્રવેશ થાય છે. અને એ પંજાબના ગુરદાસપુર અને અમૃતસર જિલ્લાની પશ્ચિમ સરહદ બનાવીને પછી પાકિસ્તાનમાં જાય છે. ચંબા શહેરની નીચે આ નદી દક્ષિણ પશ્ચિમમાં વળીને આગળ જાય છે. વાઘા બોર્ડર પાસેથી પસાર થાય છે અને અમૃતસર અને લાહોર જેવા શહેરો આ નદીના કિનારે વસેલા છે, બરાબર. અને એમાં ખાસ એક વાત કે રણજીત સાગર નામનો ડેમ એ પંજાબમાં બાંધવામાં આવેલ છે. અને જે તમે અહીંયા આ ચિત્રમાં તમે જોઈ શકો છો, રણજીત સાગર ડેમ અહીંથી રોહતાંગના પહાડોમાં કાંગડા જિલ્લા પાસેથી ઉદ્ગમ, આગળ અહીંયા પંજાબમાં આટલીક આવે અને પછી હિમાચલ પ્રદેશમાંથી આમ પંજાબમાં એન્ટ્રી કરીને સીધી લાહોર અને મુલતાન થઈને આગળ ચેનાબ અને ત્યાંથી નીચે થઈને સિંધુ નદીને મળી જાય છે. રાવી નદી પછીની નદી છે એ છે બિયાસ. નામ સાવ બિયાસ, નાનું એવું નામ, જેને વ્યાસ નદી કે આર્ગિક્રિયા અથવા તો વિપાશા નદી તરીકે પણ ઓળખવામાં આવે છે. એ રોહતાંગના દ્વારની નજીક વ્યાસકુંડમાંથી નીકળે છે, બરાબર. આ રોહતાંગના પહાડો અને એની નીચે છે એ છે વ્યાસકુંડ, અને એ વ્યાસકુંડમાંથી નીકળે છે. આ જે રોહતાંગની પશ્ચિમે નીકળે છે, જ્યારે બિયાસ રાવી છે એ રોહતાંગની પશ્ચિમે અને આ રોહતાંગની દક્ષિણે, બરાબર. આ રોહતાંગની પશ્ચિમે અને આ રોહતાંગની દક્ષિણ દિશાએથી નીકળે છે. બિયાસ નદીની કુલ લંબાઈ અંદાજે જોઈએ તો 470 કિલોમીટર છે. અને તેના ઉપર છે આપણે હરિકે એ સતલુજ એ ડેમ પાસેથી સતલુજ નદીને મળી જાય છે. એના કિનારે આપણું મનાલી શહેર છે એ પણ વસેલું છે. તેની સહાયક નદીઓમાં ઘણી બધી છે, અને એ જે સહાયક નદીમાં છે એમાં મુખ્ય છે એ પરબાતી નદી, જે કુલ્લુ શહેરની નજીક જ આવેલું છે. આ ઉપરાંત આગળ વધજો એ અહીંયા હરિકે ડેમ, બરાબર. અને એના ઉપર બીજો પણ એક અગત્યનો ડેમ છે અને એ છે પોંગ ડેમ. અને પોંગ પરિયોજના એ જે આ છે એ આ બિયાસ નદી ઉપર જ રચવામાં આવેલી છે, બરાબર. જે તમે આ ચિત્રમાં જોઈ શકો છો, આ બિયાસ નદી અને એનું નાનું એવું બાજુમાં ચિત્ર, અને આ છે એ પોંગ ડેમ એ જ્યાં બાંધવામાં આવેલો છે હિમાચલ પ્રદેશમાં, એ આ ભાગમાં. અને પોંગ ડેમ અને બંધનું
આખું પિક્ચર છે. હવે વાત કરીએ તો સતલુજ નદી. સતલુજ નદી એની વાત કરીએ તો કે કુલ સતલુજ આ નદી છે એની ઊંચાઈ કેટલા કિલોમીટર, તો કે 4630 મીટરની ઊંચાઈ પર આવેલ 4630 મીટર જેટલી ઊંચાઈ અંદાજે એ તિબેટના કૈલાસ પર્વત નજીક દક્ષિણમાં માનસરોવરની નજીકથી છે આ રાક્ષસતાલ સરોવર. જો આ માનસરોવર છે એની બાજુમાં ગ્રીન કલરનું છે એ રાક્ષસતાલ સરોવર, ત્યાંથી એનું ઉદ્ગમ છે. એની કુલ લંબાઈ અંદાજે કંઈક 1500 કિલોમીટર જેટલી છે. આટલી આ કુલ લંબાઈ, બરાબર, 1500 કિલોમીટર જેટલી અંદાજે છે. અને ભારતમાં 1050 કિમી જેટલી છે એની લંબાઈ, જ્યારે ભારતમાં અપવા ક્ષેત્ર એનું 24,087 વર્ગ કિલોમીટર જેટલી જગ્યા રોકે છે. અને એનું કૃત્રિમ સરોવર જોઈએ કોઈ હોય તો એ ભારતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર તો એ છે ગોવિંદ સાગર સરોવર. જે ગોવિંદ સાગર સરોવરની જે આ યોજના છે એ જો અહીંયા આ પિક્ચરમાં જે આટલું આ બ્લુ કલરનું દેખાય છે એ અહીંયા જ આવેલું છે ગોવિંદ સાગર યોજના, કે જેના ઉપર આ જ નદી ઉપર આપણે વાત કરીએ તો પંજાબના ચોપડ જિલ્લાના સતલજ નદી પર એમાં જે બાંધવામાં આવેલ છે એ છે નાગલ બંધનું નિર્માણ, બરાબર. એટલે અહીંયા છે એ નાગર ડેમ અને ભાખરા અને નાગલ આ બંને પ્રકારના ડેમનું છે ત્યાં નિર્માણ થયેલું છે. સતલુજ નદી છે એમાં સિપકીલા ઘાટ પાસેથી પસાર થઈને હિમાલયમાં પ્રવેશ કરે છે. અને જો તમે આ જો સિપકીલા ઘાટ છે અહીંયાથી તો પ્રવેશ કરે છે. આ બધી વાતમાં આપણે આગળ વાત કરીએ તો આમાં કુલ વાત એટલી જ યાદ રાખવાની કે ભાખડા નાગલ ડેમ અને હરિકેન ડેમ એ અહીંયા બાંધવામાં આવેલ છે. અને એ સતલુજ છે એ સિંધુની સૌથી સહાયક નદી કે જે લુધિયાણા અને ફિરોઝપુર પાસે પાકિસ્તાનના આ બંને મોટા એવા શહેરો ત્યાં વિકસેલા છે. અને આ ગોવિંદ સાગર અને ભાખડા નાગલ જે ડેમ છે બંધ એ અહીંયા આખું સિંધુ નદી તંત્રનું આખું આપેલું છે કે જેના પરથી આપણે કહી શકીએ કે જે સતલુજ નદીની વાત કરીએ તો સતલુજ અને બિયાસ ઇન્દિરા ગાંધી નહેર ઉપર બાંધવામાં આવેલ છે. ભાખડા નાગલ બંધ એ વિશ્વનો સૌથી મોટો ગુરુત્વ બંધ છે. ઘાઘરા નદી એ અંબાલા શહેર હરિયાણા અને શિવાલેખની માલવા પંખથી નીકળે છે. કરનાલ જિલ્લામાં ફરીથી પ્રગટ થાય તે પછી એના નામ સરતા, હરકા અને સુતાર નામથી ઓળખાય છે. અને બીકાનેર નજીક તે હનુમાનગઢમાં થઈને જ અદૃશ્ય થઈ જાય છે. અને આ આખું ચિત્ર સિંધુ નદી તંત્ર કે જેને મળતી કુલ બધી સહાયક નદીઓ કે જેમાં આ ઇન્ડસ એટલે કે સિંધુ નદીઓ ઉપરથી એને આ નુબ્રા, શ્યોક, આ ગિલગિટ ત્યાંથી આગળ વહેતી આ પાકિસ્તાનમાં ઘણી બધી જો તમને જેમ વાત કરી હતી, બરાબર, આ કાબુલ ને ખુર્રમ ને આ બધી ટોચીન બધી નદીઓ. એ સિવાય ભારતમાંથી જે નીકળીને એને વહેતી નદીઓ હોય તો એ વાત કરીએ તો આ છે એ ઝેલમ, બરાબર, આ ચિનાબ, આ રાવી, આ બિયાસ અહીંથી આવીને અને મળી જાય છે. પછી છે સતલુજ અને આ નદીઓ વહેતી વહેતી અહીંથી છેવટે વહીને અહીંયા સિંધુ નદીને મળે છે મીઠાણકોટ પાસે અને ત્યાંથી એ છેવટે આવીને અરબ સાગરમાં નીચે સમાઈ જાય છે. અને અહીંયા નીચે તમારી ડાબી બાજુ સાવ નીચે બ્લુ કલરનું દેખાય છે એ છે અરબ સાગર. ત્યાં આવીને અરબ સાગરમાં એ મળી જાય છે. થેન્ક યુ.